લંચ બોક્સની આજના દિવસની વાનગીમાં આપણે બાળકોને ભાવે ને તેવા સ્વાદનું અને જોતાં જ મોંમાં મૂકી દેવાનું મન થાય તેવો અને સાથે વિટામિન અને આયર્નથી ભરપૂર અને સવારની ઉતાવળમાં જલ્દી બની જાય ને તેવો નાસ્તો બનાવીએ। આજના લંચ બોક્સની વાનગી બનાવવા માટે 1 કપ રવો લઈશું। તેની સાથે 1/8 કપ એટલે કે 2 ચમચી બેસન ઉમેરશું। બેસન ઉમેરાઈ ગયા પછી હવે 1/4 કપ દહીં ઉમેરશું। દહીં ઉમેરાઈ જાય ને એટલે હવે જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈ અને દહીં, બેસન, રવો બધું મિક્સ કરવાનું છે। અહીં આપણે આ મિશ્રણ બહુ વધારે ઘાટું નહીં અને બહુ વધારે પતલું પણ નહીં તેવું બેટર બનાવી અને તૈયાર કરશું। રવો છે ને તે પાણીમાં ઉમેરતા જઈશું તેમ તેમ પાણી તે શોષી લેશે, માટે તે પ્રમાણે પાણી ઉમેરી હવે તૈયાર થયેલા મિશ્રણને આપણે ઢાંકણ ઢાંકી માત્ર 10 મિનિટ માટે રાખી દઈશું। હવે રવો પલળે છે ને એ દરમિયાન ગાજર, ડુંગળી અને ટમેટા જેવા વેજીટેબલ છે ને તે ચોપરમાં ચોપ કરી લેવાના છે। વેજીટેબલ ચોપ થઈ જાય ને એ દરમિયાન આ નાસ્તા સાથે ખાવા માટે બાળકોને ભાવે ને તેવી ચટણી બનાવી લઈએ, જેના માટે મિક્સરના જારમાં અડધો કપ દાળિયાની દાળ ઉમેરશું। હવે જારનું ઢાંકણ ઢાંકી દાળિયાને પીસીને અને પાવડર બનાવી લેવાનો છે। પીસ્યા પછી દાળિયાની દાળનો પાવડર બની ગયો છે તો આ સમયે તેમાં 2 તીખા લીલા મરચાં ઉમેરશું, સાથે થોડી સમારેલી કોથમીર ઉમેરશું અને અડધો કપ કોપરાનું ખમણ ઉમેરી દઈશું। સાથે અડધી ટીસ્પૂન મીઠું પણ ઉમેરશું। હવે અડધો કપ જેટલું પાણી ઉમેરી દેવાનું છે। ત્યાર પછી ઝાડનું ઢાંકણ ઢાંકી બધું પીસી લઈશું। પીસ્યા પછી દાળિયાની કોપરાની ચટણી એક બાઉલમાં કાઢી લેવાની છે। સાથે સાથે તેમાં વઘાર પણ કરી લઈએ, જેના માટે ગેસની લો ફ્લેમ પર એક નાની પેનમાં 2 ટેબલસ્પૂન તેલ ગરમ કરવા માટે ઉમેરશું। તેલ ગરમ થઈ જાય ને એટલે ગરમ થતા તેલમાં અડધી ટીસ્પૂન રાઈ ઉમેરશું, 1 ટીસ્પૂન ચણાની દાળ ઉમેરશું, અડધી ટીસ્પૂન અડદની દાળ પણ ઉમેરી દેવાની છે। સાથે મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરશું। હવે વઘારને મિક્સ કરતા જઈ અને સાતળશું। અડધી મિનિટ મિક્સ કરતાં વઘારમાં ચણાની દાળ અને અડદની દાળ છે ને તે ગોલ્ડન બ્રાઉન સતરાવા લાગે છે એટલે તુરંત જ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગરમ વઘારને પીસેલી દાળિયા અને કોપરાની ચટણીમાં ઉમેરી દેવાનું છે। હવે બધું ચમચી વડે મિક્સ કરશું જેથી વઘાર છે ને તે એકદમ સરસ ચટણીમાં મિક્સ થઈ જાય। અહીં દાળિયા કોપરાની ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે। આટલું કર્યું ને ત્યારે બીજી સાઈડ રવાના મિશ્રણમાં રવાએ પાણી શોષી લીધું છે અને મિશ્રણ થોડું ઘાટું પણ થયું છે। તો હવે આ મિશ્રણમાં આપણે 1 લીલા મરચાં અને આદુની પેસ્ટ ઉમેરી દઈશું, સાથે 1/4 ટીસ્પૂન મીઠું ઉમેરશું। હવે બધું એકદમ સરસ રીતે મિક્સ કરવાનું છે। સાથે મિશ્રણ ઘટ્ટ થયું છે એટલે તેમાં અડધો કપ જેટલું પાણી ઉમેરતા જઈ આ મિશ્રણની કન્સિસ્ટન્સી મીડિયમ કરશું। અહીં ચમચા વડે ચેક કરતા જુઓ નીચે પડી જાય ને તેવી મીડિયમ કન્સિસ્ટન્સીનું બેટર બની અને તૈયાર થઈ ગયું છે। તો હવે ગેસની મીડિયમ ફ્લેમ પર મેં ઢોસાનો તવો ગરમ કરવા પણ રાખી દીધો છે। આ તવામાં 1 ટેબલસ્પૂન તેલ ઉમેરી આખી કઢાઈમાં ફેલાવી દઈશું। હવે 1 ચમચા જેટલું રવાનું બેટર લઈ તવામાં એક સાઈડ ફેલાવી દઈશું અને પૂરીની સાઈઝનું ગોળ ફેલાવશું। થિકનેસ એકદમ પતલી પણ નહીં અને વધારે પણ નહીં એટલે કે મીડિયમ થિકનેસ રહે ને તેવી રાખવાની છે। વ્યવસ્થિત ફેલાવાઈ જાય ને એટલે તે જ રીતે બીજો ચમચો બેટર બીજી બાજુ પૂરી જેવું રાઉન્ડ બનાવશું। આ રીતે તવામાં સમાઈને એટલા બેટરમાંથી આ રીતે પુડલા પાડી લઈશું। અહીં મેં આ તવામાં સમાઈને એટલા ટોટલ 4 નાના પુડલા પાડી લીધા છે। ગેસની ફ્લેમ લો જ છે એટલે હવે તેના પર પ્રથમ ચોપ કરેલા ગાજર થોડા આ રીતે ફેલાવી દેવાના છે। બધા પુડલામાં ગાજર ફેલાવાઈ જાય ને એટલે તે જ રીતે ચોપ કરેલી ડુંગળી પણ ફેલાવશું અને હાથ વડે પ્રેસ કરતા જઈશું જેથી તે પુડલામાં ચીપકી જાય અને છેલ્લે ટમેટાના ટુકડા પણ સ્પ્રેડ કરી દેવાના છે। અહીં આજે મારા ઘરમાં હતા ને એટલા વેજીટેબલ મેં અહીં વાપર્યા છે, પણ બાળકોને જે પ્રમાણે કોર્ન, કેપ્સિકમ જેવા વેજીટેબલ પસંદ હોય ને તો તે ઉમેરી દેવાના અને બીજા ના ભાવે તે નહીં ઉમેરવાના। અત્યારે આપણે જે આ મિની ઉત્તપમ બનાવ્યા છે ને તે સ્વાદમાં પણ બાળકોને ભાવશે અને આ રીતે વેજીટેબલ પણ ખવડાવી શકાશે અને રવાના કારણે પેટમાં ભાર પણ રહેશે। ટમેટા ઉમેરાઈ ગયા પછી હવે થોડું એવું ચીલી ફ્લેક્સ પણ બધા ઉત્તપમમાં સ્પ્રિંકલ કરશું, કારણ કે ચીલી ફ્લેક્સનો સ્વાદ બાળકોને બહુ જ ભાવે છે। ચીલી ફ્લેક્સ સ્પ્રિંકલ થઈ જાય ને એટલે હવે એ જ રીતે ઓરેગાનો પણ આ જ રીતે સ્પ્રિંકલ કરી દેવાનો છે। અહીં પીઝા હર્બ્સ પણ હોય ને તો તે પણ ઉમેરી શકાય છે। હવે ઉપરથી બધા ઉત્તપમને થોડા એવા પ્રેસ કરશું જેથી મસાલો છે ને તે વેજીટેબલ સાથે ચીપકી જાય। એક બાજુ સહેજ એવા શેકાઈ જાય ને એટલે હવે એક પછી એક બધા ઉત્તપમની ધીમે ધીમે સાઈડ ચેન્જ કરશું। જુઓ એક સાઈડ લાઇટ ગોલ્ડન બ્રાઉન કલર સાથે ઉત્તપમ શેકાઈ ગયા છે તો બીજી સાઈડ પણ પ્રેસ કરી અને લગભગ 2 મિનિટ સુધી શેકવાના છે। લગભગ 1.5 થી 2 મિનિટ શેકતા હવે બીજી બાજુ શેકાયા પછી ફરી ઉત્તપમની સાઈડ ચેન્જ કરી દઈશું। અહીં જુઓ બીજી સાઈડ પણ સરસ વેજીટેબલ સાથે એકદમ ગોલ્ડન બ્રાઉન કલરના મિની ઉત્તપમ ચડી પણ ગયા છે। તો હવે ધીરે ધીરે બધા ઉત્તપમને તવા પરથી ઉતારી લઈશું અને ડીશમાં કાઢી લઈશું।
અહીં અત્યારે તો મેં લંચ બોક્સમાં ભરાઈને એટલા 4 મિની ઉત્તપમ બનાવ્યા છે, પણ આ ખીરામાંથી ટોટલ 12 જેટલા મિની ઉત્તપમ બનાવી શકાય છે. હવે ઉત્તપમ અને ચટણી બની ગયા છે, તો આ તીખા ખારા નાસ્તા સાથે કંઈક ગળ્યું અને શક્તિ આપનાર હોય ને તો બાળકોને મજા આવી જાય. જેના માટે મેં અહીં 5 થી 6 પેસી ખજૂર લીધો છે. તમને થશે કે ગરમીમાં તો ખજૂર ખાવાથી ગરમ લાગે, પણ એવું નથી. રોજની 2 થી 3 પેસી ખજૂર ચોખ્ખા ઘી સાથે ખાઈએ ને તો આયર્નથી ભરપૂર ખજૂર લોહીમાં હેમોગ્લોબિન વધારે અને શક્તિ આપનાર છે. વળી ઘીના કારણે ખજૂર ગરમ પણ નહીં લાગે અને બાળકોને ભાવશે. વાતો કરતાં અહીં ખજૂરમાં ઘી પણ ભરાઈ ગયું છે, તો હવે લંચ બોક્સ પણ પીરસી લઈએ. લંચ બોક્સમાં મોટા ખાનામાં બનાવેલ મિની ઉત્તપમ ગોઠવી દઈશું. બધા ઉત્તપમ ગોઠવાઈ જાય ને એટલે બીજી નાની ડબ્બીમાં કોપરા દાળિયાની ચટણી પણ ભરી લઈશું. ચટણી ભરાઈ ગયા પછી લંચ બોક્સના નાના ખાનામાં ઘીવાળો ખજૂર પણ ભરી દઈશું, જેથી ખારા તીખા સ્વાદ સાથે થોડું ગળ્યું હોય ને તો લંચ બોક્સમાં ખાવાની મજા આવી જાય. ફ્રેન્ડ્સ, તો આજના લંચ બોક્સની વિટામિન આયર્નથી ભરપૂર છતાં સ્વાદિષ્ટ આ વાનગી લંચ બોક્સમાં જરૂરથી બાળકોને બનાવીને આપજો. અને આ લંચ બોક્સની બધી વાનગી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. સાથે જ આ રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. અને આ વિડીયો જો તમે યુટ્યુબ પર જોઈ રહ્યા હો ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો. અને જો આ વિડીયો તમે ફેસબુક પર જોઈ રહ્યા હો ને તો અમારા પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી ઉપયોગી રેસીપી જે દરરોજ મુકાય છે તેના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું આવતીકાલે લંચ બોક્સની નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.